વિશે થોડું ડિટેલમાં જોઈશું. ધેટ ઇઝ નોન ડેટા ટાઈપ. હવે નોન ડેટા ટાઈપ છે, આગળ થોડું આપણે વાત કરેલી હતી એ પ્રમાણે જોવા જઈએ તો એ કંઈ પણ વસ્તુને રિપ્રેઝન્ટ કરતું નથી. તો એનો મતલબ એવો નથી કે એ ડેટા ટાઈપ કંઈ કામનું નથી. એ ઘણી બધી જગ્યાએ કામ આવે છે. એ બધા યુઝેજીસ અહીંયા બતાવેલા છે. અલગ અલગ 6 જગ્યાએ નોન ડેટા ટાઈપ આપણને યુઝેજીસમાં દેખાશે. પહેલું ફર્સ્ટ કેસ છે, ધેટ ઇઝ અહીંયા આપણે એક વેરિયેબલ ડિફાઇન કરીએ છીએ, ધેટ ઇઝ રિઝલ્ટ, અને એમાં નન સ્ટોર કરીએ છીએ. બરાબર છે, એટલે એમાં કંઈ વેલ્યુ સ્ટોર થશે નહીં. ઓકે, પણ એ એક્ઝિસ્ટ કરશે. ઓકે, તો લેટર કોડમાં કોઈ જગ્યાએ કોઈ ફંક્શન અહીંયા રન કરેલું છે, કમ્પ્યુટ રિઝલ્ટ, અને એનો રિઝલ્ટ અહીંયા રિઝલ્ટ વેરિયેબલમાં સ્ટોર થાય છે. તો પછી એનો ઉપયોગ થઈ શકે છે. અહીંયા સુધી એની અંદર કંઈ વેલ્યુ નથી, પણ એ ડિફાઇન થયેલ. તો આ પહેલો યુઝ કેસ થયો. સેકન્ડ છે, ધેટ ઇઝ ચેક ફોર મિસિંગ ડેટા એન્ડ વર્ક એકોર્ડિંગ. હવે અહીંયા લખેલું છે ડેટા ઇઝ ઇક્વલ ટુ ફેચ ડેટા. હવે આ કોઈ સપોઝ કે નેટવર્ક ફંક્શન છે કે કોઈ ફાઇલ ડાઉનલોડમાં આપણે રન કરવાની ટ્રાય કરીએ છીએ. ફાઇલ એક્ઝિસ્ટ કરતી હશે નેટવર્કમાં તો ડાઉનલોડ થશે, એનો ડેટા અહીંયા આવશે. અધરવાઇઝ કંઈ નહીં આવે. કંઈ નહીં આવે તો અહીંયા કંઈ નહીં હોય. ઓકે, તો એની અંદર નન વેલ્યુ હશે. ઓકે, તો આપણે ચેક કરીએ છીએ કે ઇફ ડેટા ઇઝ નન, બરાબર છે, ઇઝ નોટ નન, તો પછી એને પ્રોસેસ કરો. અધરવાઇઝ મિસિંગ ડેટા છે તો એને હેન્ડલ કરવા માટે જે ફંક્શન છે એ રન કરો. તો નન ડેટા ટાઈપ છે એટલે આ વસ્તુ પોસિબલ છે, અધરવાઇઝ આ ચેક કરવું પોસિબલ થાત નહીં. ઓકે, થર્ડ છે ઇનિશિયલાઇઝ અ લિસ્ટ. જેમ એક વેરિયેબલ આપણે નન વાળો બનાવેલો છે, એવી રીતે આપણે આખું લિસ્ટ બનાવવું હોય. બરાબર, લિસ્ટ એટલે ગ્રુપ ઓફ વેલ્યુઝ, અથવા બીજી લેંગ્વેજમાં જેને એરે તરીકે ઓળખવામાં આવે છે એના જેવી વસ્તુ છે. તો એક નન વેરિયેબલ *5 એવું લખીએ તો અહીંયા 5 એલિમેન્ટ વાળું એક લિસ્ટ બની જશે. અને એને અંદર લેટર ઓન આપણે વેલ્યુ સ્ટોર કરી શકીએ છીએ. લિસ્ટ છે ધેટ ઇઝ મ્યુટેબલ, સો વી કેન ચેન્જ ધ વેલ્યુઝ લેટર ઓન. ઓકે, તો સેકન્ડ સ્લાઇડમાં જોઈએ તો આના પછીનો ફોર્થ યુઝેજ છે, ધેટ ઇઝ મેક ફંક્શન્સ વિથ ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ્સ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કે આપણે કોઈ ફંક્શન બનાવીએ છીએ, એમાં ઇનપુટ તરીકે કંઈક એક્સપેક્ટ કરીએ છીએ, પણ ઘણી વખત એવું હોય કે ઇનપુટ ના પણ આપે તો પણ એ ફંક્શન આપણે રન કરવું હોય. ઓકે, અહીંયા એક ફંક્શન છે ગ્રીટ કરીને. તો ગ્રીટમાં તમે કોઈ નામ લખો તો એ નામની સાથે હેલો લખીને આઉટપુટમાં પ્રિન્ટ કરશે, હેલો એલિસ. અહીંયા એલિસ ઇનપુટમાં આપેલું છે. જો નામ નથી આપેલું તો હેલો ગેસ્ટ. કોઈ વ્યક્તિનું નામ નથી ખબર આપણને તો આપણે કહીએ છીએ હેલો ગેસ્ટ. તો આ રીતે પણ વર્ક કરવું જોઈએ, આ રીતે પણ વર્ક કરવું જોઈએ. તો અહીંયા ઇનપુટ આપેલું છે, અહીંયા આપણે ગેસ્ટ એવું લખેલું નથી, પણ એની રીતે સમજીને એને ગેસ્ટ આઉટપુટમાં લખેલું છે. ઓકે, તો આવા ફંક્શન બનાવવા હોય તો ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ રાખવી પડે. તો ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ આપણે રાખવી હોય તો જ્યારે ફંક્શન ડિફાઇન કરીએ ત્યારે અહીંયા ઇનપુટમાં આપણે નેમ એક્સપેક્ટ કરીએ છીએ તો ઇક્વલ ટુ નન એવું આપણે લખીએ તો એ વસ્તુ પોસિબલ થાય, અધરવાઇઝ. ઓકે, અને લેટર ઓન પાછું અંદર આપણે એને ચેક કરવું પડે, એની વેલ્યુ નન છે તો આ કામ કરો, બરાબર છે, અધરવાઇઝ નોર્મલી એક્ઝિક્યુશન આગળ જવા. તો આ ચેક એક અંદર આવશે, બીકોઝ એની વેલ્યુ નન હોઈ શકે અથવા કોઈ સ્ટ્રિંગ પણ હોઈ શકે. ધેટ ઇઝ વાય વી નીડ ટુ ચેક. બરાબર છે, પણ એનો ફાયદો એ થશે કે ફંક્શન છે મલ્ટિપલ રીતે વર્ક કરી શકશે. ઇનપુટ નથી આપતા એ કેસમાં પણ કામ કરશે, અને ઇનપુટ આપો છો એ કેસમાં પણ કામ કરશે. ઓકે, ફંક્શન્સ ડિટેલમાં લેટર ઓન આપણે અલગ વિડીયોમાં જોવાના જ છીએ. એમાં ઇનપુટ કઈ રીતે આપે, આઉટપુટ કઈ રીતે લેવાય, આ તે. પણ અત્યારે એક નાનું સિમ્પલ ફંક્શન છે કે જેમાં કોઈ ઇનપુટ આપો છો નામ, તો એને સાથે હેલો લખીને આઉટપુટમાં પ્રિન્ટ કરવામાં આવે છે, એવું સિમ્પલ ફંક્શન છે. અને એમાં આપણે ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ બનાવી શકીએ છીએ નન ડેટા ટાઈપના લીધે. ઓકે, એ વસ્તુ આપણે અહીંયા ક્લિયરલી જોઈ શકીએ છીએ. પછી છે ટુ રિપ્રેઝેન્ટ એબ્સન્સ ઓફ વેલ્યુઝ ઇન ડિક્શનરીઝ. ડિક્શનરી ડેટા ટાઈપ વિશે આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે એમાં કી વેલ્યુ તરીકે ડેટા સેવ થાય છે. બરાબર છે, આ ફર્સ્ટ કી છે નેમ અને એની સામે વેલ્યુ છે એલિસ. સેકન્ડ કી છે ઈમેલ, એની સામે વેલ્યુ છે નન, એટલે કે ઈમેલ આપવામાં નથી આવેલ. ઓકે,
કોઈ ફોર્મ ભરાવતા હોય આપણે, તો એમાં ઓપ્શનલ ડેટા હોય કોઈ જગ્યાએ, યુઝરે આપવા હોય તો આપે, ના આપવા હોય તો ના આપે. તો એને ડેટા ના આપેલો હોય તો એ કેસમાં ત્યાં શું સ્ટોર કરવું? કે કોઈ સ્ટ્રિંગ સ્ટોર કરવાની, કોઈ નંબર સ્ટોર કરવાનો, શું કરવા? તો નન ડેટા ટાઈપ છે, એના લીધે આપણી પાસે એ ફેસિલિટી છે, તો આપણે અહીંયા નન એવું સ્ટોર કરી શકીએ છીએ. પછી એજમાં નોર્મલી 30 ડેટા સેવ કરેલો છે, પણ નન ડેટા ટાઈપ છે, લેટર ઓન પછી ચેન્જ કરી શકાય છે, બીકોઝ ડિક્શનરીઝ આર મ્યુટેબલ, એમાં વેલ્યુ ચેન્જ થઈ શકે છે. પણ અત્યારે આપણે કંઈક સ્ટોર કરવાનું હોય, બરાબર છે, તો એના માટે નન આપણને કામ આવે છે. લાસ્ટ છે, that is by default any function returns none value. To represent it, we can also write return none at the end of function definition. કોઈ ફંક્શન આપણે ડિફાઇન કરીએ છીએ, બરાબર છે, અહીંયા ફંક્શન બનાવેલું છે, DEF હોય, એ ટાઈપના સ્ટ્રક્ચર જે હોય છે, તે આર ફંક્શન્સ. અહીંયા DEF છે, અહીંયા બનાવેલું છે, એ પણ એક ફંક્શન છે. તો એમાં નીચે રિટર્ન કરીને કંઈ આપણે લખેલું નથી, એ આઉટપુટ કંઈ આપતા નથી. તો બાય ડિફોલ્ટ એવું સમજવામાં આવે છે કે રિટર્ન નન એવું લખેલું છે અને નન વેલ્યુ રિટર્ન થાય છે. જો એને ચેક કરવામાં આવે, કઈ રીતે ચેક કરશું? તો કે ફંક્શન રન કરીએ, બરાબર, અહીંયા ફંક્શનનું નામ લખેલું છે નો રિટર્ન બ્રેકેટ, જે અહીંયા પણ લખતા હતા આપણે, નો ગ્રીટ બ્રેકેટ, પછી ગ્રીટ એલિસ અને બ્રેકેટ. ઓકે, આ રીતે ફંક્શન રન કરીએ છીએ, તો એની ડાબી બાજુ એક વેરિયેબલ રાખીને એમાં ઇક્વલ ટુ લખી દઈએ, તો આ જે આઉટપુટ આપે એ આઉટપુટ અહીંયા ડાબી બાજુના વેરિયેબલમાં સ્ટોર થઈ જાય. તો એ વેરિયેબલને લેટર ઓન તમે ચેક કરાવો તો એની વેલ્યુ તમને નન જોવા મળશે આ બે ફંક્શન, આમાં અને આમાં બે. ઓકે, તો એના લીધે ફાયદો શું થાય? તો કે કંઈક રિટર્ન હંમેશા કરતું જ હોવું જોઈએ. બાય ડિફોલ્ટ નન એ રિટર્ન કરે છે. તમારે સિમ્પ્લિસિટી માટે લખવું હોય તો લખી શકાય છે, પણ જરૂર નથી. ઓકે, તો કંઈ ના હોય ત્યારે નન એ રીતે ઘણી બધી જગ્યાએ આપણને કામ આવે છે. સો ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ડેટા ટાઈપ. એના વિશે ખબર ના હોય એવું ચાલે નહીં. ઓકે.